એવરીવન, વેલકમ બેક ઇન mvc-engineer. તો આજે આપણે લોકો નવું પ્લેલિસ્ટ સ્ટાર્ટ કરવાના છીએ કે જેમાં આપણે સ્ટાર્ટ કરશું ફંક્શન્સ. તેમાં આપણે જોઈશું એમનું ઇન્ટ્રોડક્શન, બેઝિક ઓફ ફંક્શન્સ, ફંક્શનનું સ્ટ્રક્ચર, ફંક્શનના ટાઈપ્સ, ફંક્શનના પેરામીટર્સ અને આર્ગ્યુમેન્ટ, ફંક્શનના એડવાન્સ કોન્સેપ્ટ અને ડિફરન્સ બિટવીન ફંક્શન ડિક્લેરેશન અને ફંક્શન પ્રોટોટાઇપ. તો દરેક પોઈન્ટ્સ માટે અલગ અલગ વિડીયો હશે કે જેનાથી વિડીયો વધારે લાંબો નહીં થશે. તો સ્ટાર્ટ કરીએ આપણે ઇન્ટ્રોડક્શનથી. ફંક્શન્સ આર બ્લોક ઓફ કોડ ધેટ perform specific task and can be reused throughout a program. ફંક્શન એક એવો બ્લોક કોડ છે કે જેના અંદર એક સ્પેસિફિક ટાસ્ક થયેલો હોય છે, કોડ એક્ઝિક્યુટ થયેલો હોય અને એને આપણે વારે વારે યુઝ કરી શકીએ છીએ અલગ અલગ રીતે. જેમ કે એક્ઝામ્પલ આગળ આવશે તો તમને વધારે ક્લિયરિટી મળશે. ફંક્શન્સ આર ઇમ્પોર્ટ ઇન સી પ્રોગ્રામિંગ બીકોઝ they help organize code, improve code readability and promote code reuse. ફંક્શનનો યુઝ કેમ કરીએ આપણે અને સી પ્રોગ્રામિંગમાં એનો યુઝ કેમ થાય છે? તો એ કોડને ઓર્ગેનાઇઝ કરે છે અને એની રીડેબિલિટી ઇમ્પ્રૂવ કરે છે કે જેને આપણે સમજવામાં વધારે સારું પડે છે. Syntax for creating the function in C includes the function name, return type, parameters and the body of the function. ફંક્શનના અંદર શું હોય છે? તો ફંક્શનનું નેમ હોય છે, એમની રિટર્ન ટાઈપ હોય છે, પેરામીટર્સ અને ફંક્શનની બોડી હોય છે. તો હવે આપણે એને સમજીએ એક્ઝામ્પલથી. સ્ટાર્ટિંગમાં ઇન્ક્લુડ કરાવેલી છે આપણે લાઇબ્રેરી. અહીંયા નથી લખ્યું મેં, stdio.h લાઇબ્રેરી ઇન્ક્લુડ કરાવેલી છે. ફંક્શનને ડિક્લેર કરેલું છે અહીંયા કે આપણે કયું ફંક્શન બનાવશું, એની રિટર્ન ટાઈપ શું હશે, એના અંદર પેરામીટર્સ અને આર્ગ્યુમેન્ટ્સ. એની રિટર્ન ટાઈપ ઇન્ટીજર છે, ફંક્શનનું નામ એડ નંબર્સ છે અને એના અંદર પેરામીટર્સ છે ઇન્ટીજર a અને ઇન્ટીજર b. ત્યાં ડેટા ટાઈપ એને ડિફાઇન કરેલી છે, વેરિયેબલ છે. ઓકે, હવે ઇન્ટીજર મેઇન ના અંદર કોડ એક્ઝિક્યુટ કરેલો છે અને ફંક્શન કોલ કરેલું છે. ફંક્શન અહીંયા ડિક્લેર કરેલું છે, એ ફંક્શન અહીંયા કોલ કરેલું છે. અહીંયા ઇન્ટીજર a અને ઇન્ટીજર b છે, તો આપણે એને ઇન્ટીજર ના અંદર વેલ્યુ આપશું. અહીંયા કેરેક્ટર લીધું હશે તો આપણે ઇન્ટીજર ને કેરેક્ટર આપી શકશું. ઓકે, ફ્લોટિંગ હશે તો આપણે અહીંયા પોઈન્ટમાં વેલ્યુ આપી શકીએ. ત્યાં ડેટા ટાઈપ આપી છે એ પ્રમાણે જ આપણે અહીંયા વેલ્યુ આપીએ છીએ અને પછી એ વેલ્યુને આપણે પ્રિન્ટ કરાવીએ છીએ અને રિટર્ન 0 કરીએ છીએ. હવે આ ફંક્શન છે એ ફંક્શનને ડિફાઇન કરેલું છે. અહીંયા ઇન્ટીજર એડ નંબર્સ, બે વેલ્યુ આવે છે ઇન્ટીજર a અને ઇન્ટીજર b. બ્રેકેટના અંદર ઇન્ટીજર સમ કરેલો છે a પ્લસ b. હવે એ સમ ને રિટર્ન કરેલો છે, બરાબર, અને એ આવશે અહીંયા રિઝલ્ટના અંદર. ફંક્શન કોલ કર્યું, બે વેલ્યુ પાસ થઈ એટલે અહીંયા આવશે અને બે વેલ્યુનો સમ કરશે અને રિટર્ન કરશે સમ. એ સમ આનું આઉટપુટ આવ્યું અને સ્ટોર થશે રિઝલ્ટના અંદર અને એ રિઝલ્ટ તમને અહીંયા પ્રિન્ટ કરીને આપશે. ઓકે, તો આ હતું એમનું એક્ઝામ્પલ, ઇન્ટ્રોડક્શન. નેક્સ્ટ આવે છે બેઝિક ઓફ ફંક્શન્સ કે જે આપણે નેક્સ્ટમાં જોઈશું. ત્યાં સુધી બાય બાય.